નમસ્તે. હું ડોક્ટર કે.એસ. લાડુમર, ધન્વંતરી આયુર્વેદ એન્ડ પંચકર્મ હોસ્પિટલ તરફથી. આજકાલ ઓપીડીની અંદર શરદી ખાંસીના કેસ વધારે જોવા મળે છે. તો ચાલો જાણીએ શરદી ખાંસી થવાના કારણો અને તેમનું આયુર્વેદિક સમાધાન. શિયાળામાં વાતાવરણ ઠંડુ થવાના કારણે શરીરની અંદર કફ વધે છે, તેમજ જઠરાગ્નિ મંદ થવાના લીધે રોગપ્રતિકારક શક્તિની અંદર ઘટાડો થાય છે. વારંવાર ઠંડુ પાણી પીવાથી, ફ્રીજનું ઠંડુ ખાવાથી તેમજ કોલ્ડ્રિંક્સ પીવાથી અને રાત્રે મોડે સુધી જાગવાની આદતના લીધે શરીરની રોગપ્રતિકારક શક્તિ ઘટે છે, જેના લીધે વારંવાર શરદી ખાંસી થાય છે. આયુર્વેદ અનુસાર શરદી ખાંસીનો ઈલાજ એટલે કે જઠરાગ્નિને મજબૂત કરવી તેમજ કફનું સંતુલન, કે જેનાથી વારંવાર શરદી ખાંસી ન થાય. તેમજ આયુર્વેદિક ઉપચારની અંદર સીતોપલાદી ચૂર્ણને મધ સાથે લેવાથી, તાલીસાદી ચૂર્ણને મધ સાથે લેવાથી, તેમજ જો ગળાની અંદર ખરાશ હોય તો યષ્ટિમધુ ચૂર્ણને મધ સાથે લેવાથી શરદી તેમજ ખાંસીની અંદર ખૂબ જ સારું પરિણામ મળે છે. શરદી ખાંસીના કાયમી આયુર્વેદિક ઇલાજ તેમજ વધુ માહિતી માટે આજે જ ધન્વંતરી આયુર્વેદનો સંપર્ક કરો. ધન્યવાદ.